મહારાષ્ટ્રમાં રાજકીય ઘમાસાણ વચ્ચે આજે એનસીપીના બંને જૂથોએ બેઠક બોલાવી છે. એનસીપીએ મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નોર્વેકર સમક્ષ અરજી દાખલ કરી છે, જેમાં એકનાથ શિંદેની આગેવાની સરકારમાં મંત્રી તરીકે શપથ લેનારા અજીત પવાર સહિત 9 ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવાની માંગણી કરી છે. તે જ સમયે અજીત પવાર કેમ્પે મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ પાસે જયંત પાટીલ અને જીતેન્દ્ર આહવાડને ગૃહના સભ્યપદેથી ગેરલાયક ઠેરવવાની માંગ કરી છે. બપોરે 1 વાગે મળનારી એનસીપીની સુપ્રીમો શરદ પવારની બેઠકમાં ભાગ લેવા માટે અત્યાર સુધીમાં કુલ 8 ધારાસભ્યો પહોંચી ગયા છે. આ સિવાય 2 સાંસદો અને વિધાન પરિષદના 1 સભ્ય પણ પહોંચ્યા છે. તો બીજી તરફ સવારે 11 વાગ્યાથી અજીત પવાર જૂથની બેઠક ચાલી રહી છે. અજીત પવાર જૂથનો દાવો છે કે મોટાભાગના ધારાસભ્યો તેમના સમર્થનમાં છે. સૂત્રોના જણાવ્યા અનુસાર શરદ જૂથની બેઠકમાં ભાગ લેનારાઓને એફિડેવિટ લાવવા માટે કહેવામાં આવ્યું છે. આ માટે વ્હીપ પણ જારી કરવામાં આવ્યો છે. આ દરમિયાન અજીત જૂથે તેમની સાથે 42 ધારાસભ્યના સમર્થનની વાત કરી છે. આ રાજનીતિમાં કોણ પાવરફુલ સાબિત થાય છે તેનું ચિત્ર આજે સ્પષ્ટ થઈ જશે. आप देखेंगे ना स्टेज नीचे कितने बैठे हैं, स्टेज के ऊपर बैठते हैं, कार्यकर्ता कितने हैं, देख रहे हैं ना आप, अब देख लीजिए ना सर. यहाँ पे काउंटर लगाए गए हैं जो कार्यकर्ता उनका डाटा कलेक्ट करने के लिए. अब उनके ऊपर जबरदस्ती तो नहीं है. आप ये देख रहे हो, बोलते कि लोग फंसा कर सिग्नेचर कर रहे हैं. अब लोग जो है ताता लगा हुआ है, लोग सिग्नेचर कर रहे हैं और उनको पूछा जा रहा है क्या आप कहाँ से है, कहाँ अध्यक्ष है, कार्याध्यक्ष है, फ्रंटल के आप कौन से स्थान पर है, कौन से जिले में है, कौन से तालुका, सब तो लिखाया जा रहा है. अब वो जो है वो सबके सामने है भाई.